नमस्कार, मंतव्य न्यूज पर आपનું સ્વાગત છે। આપની સાથે હું વિની બુલેટિનની શરૂઆત કરતા જ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે। કશના મહંતને ધમકી મળી છે, ટ્વિટર પર ધમકી મળી છે, એકલધામના દેવનાથ બાપુને આ ધમકી મળી છે, માથું ધરથી અલગ કરી દેવાની ધમકી મળી છે। કચ્છના મહંતને ધમકી મળવાનો મામલો સામે આવ્યો છે। પઠાણ ફિલ્મના ટ્વિટર પર વિરોધ બાદ ધમકી મળી છે, અજાણ્યા વ્યક્તિએ આપી આ ધમકી। તો ધમકી મળતાની સાથે જ પોલીસને જાણ કરવામાં આવી। દેવનાથ બાપુએ ગુજરાત પોલીસ સમક્ષ કરી માંગ। તો ફોનલાઈન પર દેવનાથ બાપુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે। બાપુ, જણાવશો આપને શું ધમકી મળી છે અને ધમકીમાં શું જણાવવામાં આવ્યું છે? અત્યારે જેમ લાલસિંહ ચડ્ડા પિક્ચર ફ્લોપ થઈ ગઈ છે અને અમે નહીં, આખો હિન્દુસ્તાન, દરેક જો રાષ્ટ્રવાદી છે એને મોહિમ ચલાવેલી, કેમ કે આ ફિલ્મો તો બનાવે છે ભારતમાં, ભારતના પૈસા લાગે છે, પણ આ ગુણ ગાવે છે, દુશ્મનો દેશોના પાકિસ્તાનના ગુણ ગાતા હોય છે અને આ લોકોની ફિલ્મોની અંદર હિન્દુ દેવી દેવતાઓનો અપમાન કરતા હોય છે, ત્યારે અમે મોહિમ ચલાવેલી અને મોહિમમાં આ બાયકોટ કરવામાં આવ્યો અને લાલસિંહ ચડ્ડા આપ જોવો છો કે ફ્લોપ થઈ છે અને મેં પછી કાલે બીજો ટ્વીટ કરેલો, મેં કહું હવે શાહરૂખ ખાનની પઠાણ પિક્ચર આવે છે અને એને પણ સમાજને આવા લોકોની પિક્ચરો બહિષ્કાર કરવો પડશે, ત્યારે શાહરૂખ ખાનની મને લાગે છે એ કોઈ એક ટીમ છે પીઆર કરીને, અને એને આ કાલે આપ જોવો છો જો ગ્રાફિકમાં અંદર માથો તનથી જુદા કરવાનો જો આ વાયરલ કર્યો છે। તો આપે પોલીસ સમક્ષ શું માંગ કરી છે? અમે પોલીસ પાસે સિક્યુરિટી માંગી છે અને જો પણ જો આ વ્યક્તિઓ છે એની તરફ જલ્દીમાં જલ્દી ધરપકડ થવી જોઈએ અને અને સખ્તમાં સખ્ત આ લોકોને સજા મળવી જોઈએ। એફઆઈઆર કરી છે કે કેમ? એફઆઈઆર હવે કરવાના છે, બસ અડધા કલાક પછી એફઆઈઆર થઈ જશે। જી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ। તો અજાણ્યા વ્યક્તિએ માથું ધરથી અલગ કરી દેવાની બાપુને ધમકી આપી છે। દેવનાથ બાપુ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા હતા, તેને તમામ વિગતો આપણી સમક્ષ રજૂ કરી છે। અડધો કલાકની અંદર બાપુ એફઆઈઆર કરવા જઈ રહ્યા છે, આરોપી સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ બાપુ કરી રહ્યા છે।